ભનુભાઈ ભનુભાઈ બાલુભાઈ પાટડિયા ગાંધીનગર. પેન્શનની તકલીફ છે, આર્થિક પરિસ્થિતિ નબળી છે, ગરીબ પરિવાર છે. બરોબર, થોડુંક રાશન છે. બરોબર, દવાખાનાનું કઈ કામકાજ હોય તો હજી તમે ક્યાં બરોબર. એટલે કેન્સર ડોક્ટર છે એ તો કેન્સર હોય તો હરેશભાઈને ખાસ વિનંતી કે આ ભાઈના વિષયમાં થોડુંક સમજણથી જાણજો અને થોડીક સાચી મદદ કરો. ગરીબ પરિવાર છે, નાના છોકરા છે, એટલે તકલીફ બહુ થોડું છે. હરેશભાઈને ખાસ વિનંતી તમે થોડુંક ધ્યાન દેજો. અત્યારે થોડુંક આ ભાઈને આપણી પૂરતી રાશન થોડુંક લેવા છું. થોડુંક રાશન છે. બરોબર, એ તો ભાળી જ છીએ અમે. અને ભાઈની પરિસ્થિતિ બદલી છે.